आजे फरी एक बार धोरण 9 विषय सामाजिक विज्ञान प्रकरण 14 भारत नु स्थान भूस्तरीय रचना अने भूपृष्ठ भाग 2 मा आपनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, खड़क एटले शुं? खड़कोना प्रकार तथा तेनु वर्गीकरण विस्तृत रीते समझी गया बाद आजे ए खड़कोनी अंदर रहेलु शुं छे आपणे सौ जाणीए छे के खड़को छे ए खनिजो छे एना ज बनेला होय छे, परंतु खनिजो साथे तेमा अन्य अशुद्धिओ पण होय छे। तो आजे आपणे आ खनिजो छे एनो ख्याल मेळववानो छे। तो आवो जोई खनिज एटले शुं। विद्यार्थी मित्रों, खास आनी छे ए डेफिनेशन ऊपर छे ए जोर आपजो। हुं तमने जे शरूआत नी छे ए 1 થી 1.5 લીટી સમજાવવા માંગુ છું, એ જ ખાલી અઘરી છે। જો એ એકવાર બરોબર છે તમે મગજમાં ઉતારી લેશો તો તમને આજનો આખો કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જશે। તો ખાસ આ તમારે પાકું જ કરી લેવાનું છે, સંભવત હું એક કે બે વાર તમને ફરીથી બોલીને જણાવી દઈશ કે જેથી તમને બરોબર યાદ રહી જાય। તો લખીએ, ચાલો કે છે કુદરતી સ્લેશ પહેલા આ યાદ રાખવાનું છે कार्बनिक ए अकार्बनिक प्रक्रियाओं की स्लैश अहीं बीजो घटको के छे तैयार थता अमुक चौक्कस प्रकारनो रासायनिक बंधारण धरावता पदार्थों ने खनिज कहे। एक के बे वार हूँ व्याख्या बोली जाए पछी तमने समझावानो प्रयत्न करू छु। पहला कुदरती, पछी के छे कार्बनिक के अकार्बनिक प्रक्रियाओं थी तैयार थता अमुक चौक्कस प्रकार नु रासायनिक बंधारण धरावता पदार्थों ने खनिज कहे छे। वंस अगेन आई विल रिपीट, कैसे कुदरती कार्बनिक के अकार्बनिक प्रक्रियाओं थी तैयार थता अमुक चौक्कस प्रकार नु रासायनिक बंधारण धरावता पदार्थों ने खनिज कहे छे। हवे आ समझवानो प्रयत्न करिए કે આ કહેવા માંગે છે શું। તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છે કે પૃથ્વી છે એમાં ખડકોનું વર્ગીકરણ આપણે 3 પ્રકારે કરેલું છે, આગ્નેય ખડકો, પ્રસ્થર ખડકો અને રૂપાંતરિત ખડકો। તો આ જેટલી ખનિજ છે એ મળે છે એ આપણને પૃથ્વીના પોપડામાંથી જ એના ક્રસ્ટમાંથી જ મળે છે એ આપણે સ્વીકારીને ચાલવાનું છે। એટલે અહીંયા છે એ કુદરતી કીધું છે, ખનિજો માનવ સર્જી નથી। સમજાય ગયું? પેલું કાર્બનિક કે અકાર્બનિક, વિદ્યાર્થી મિત્રો રાસાયણિક પ્રક્રિયા છે એ 2 પ્રકારની હોય છે, કે એક કાર્બનિક સંયોજનો છે એના દ્વારા થતી હોય છે, મતલબ કે પ્રક્રિયકોના બંધ તૂટી અને નિપજોના જે નવા બંધ રચાય છે એમાં ક્યાંક ને ક્યાંક છે એ હા કાર્બનની હાજરી હશે, અને અકાર્બનિક તો એમાં કાર્બનની હાજરી હશે નહીં। વિદ્યાર્થી મિત્રો, કાર્બન કેટલો છે એ ઇમ્પોર્ટન્ટ છે, એ તમને સ્ટાન્ડર્ડ 10 ના ચેપ્ટર નંબર 4 માં ખબર પડશે। વિજ્ઞાન અને ટેકનોલોજીનો જ્યારે અભ્યાસ કરશું ત્યારે તમને ખબર પડશે કે કાર્બનનું મહત્વ કેટલું છે। એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે એ ખનિજોને ખરેખર છે એ 2 ગ્રુપમાં ડિવાઈડ કર્યા છે, કાર્બનિક ખનિજો અને અકાર્બનિક ખનિજો। એવી ખનિજો કે જેમાં છે એ કાર્બનની હાજરી હશે એવું સંયોજન કે જે ઘટક તત્વ સ્વરૂપે કાર્બન ધરાવતું હશે, અકાર્બનિક એ ધરાવતું હશે નહીં। અંડરસ્ટુડ? આગળ જોઈએ, તૈયાર થતા અમુક ચોક્કસ પ્રકારનું રાસાયણિક બંધારણ ધરાવતું। ચાલો જોઈએ કેવા રાસાયણિક બંધારણો હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, એક સૂત્ર લખું છું, CaF2। વિદ્યાર્થી મિત્રો, આને ફ્લોરસ્પાર કહે છે, આગળ આવશે જમણા ભણવામાં।
तो जो आ एनु छे એ રાસાયણિક બંધારણ છે કે અહીંયા કેલ્શિયમ છે એ ફ્લોરિન ના બે અણુ સાથે છે એ જોડાય અને આવું કંઈક સંયોજન બનાવ્યું છે. હવે આ સંયોજન તમે જોશો તો આમાં કાર્બન કેમ નથી, એક કેલ્શિયમ છે અને ફ્લોરિન છે બાકી જગ્યાએ, તો આને છે આપણે અકાર્બનિક સંયોજન કહીશું. આગળ જો વિદ્યાર્થી આવું CH4 જેને આપણે મિથેન કહીએ છીએ તો બળતણમાં છે એ આ વાયુ વપરાય છે. વિદ્યાર્થી મિત્રો ખનિજો ઘન સ્વરૂપે હોય શકે, પ્રવાહી સ્વરૂપે હોય શકે અને વાયુ સ્વરૂપે પણ હોય શકે. એવું નથી કે પૃથ્વીના પોપડામાંથી મળે છે, પૃથ્વીનો પોપડો તો ઘન છે તો ખનિજો બધી ઘન જ હોય નહીં, પેટ્રોલિયમ ખડકોમાંથી મળતું તેલ ખનિજ છે પણ પ્રવાહી સ્વરૂપે હોય છે. ચાલો તો આમાં શું થયું છે, કાર્બન એક છે એની સાથે છે હાઇડ્રોજન, ચારે બાજુએ છે જોડાયેલો છે. તો આ જુઓ તો CH4 છે એ રાસાયણિક બંધારણ છે, કોણ મિથેન, કે ભાઈ મિથેન બનાવવું હોય તો કાર્બન છે એ એક જોઈએ અને એની સાથે ચાર હાઇડ્રોજન જોડાયેલા હોવા જોઈએ. હવે તો કે છે આ રાસાયણિક પ્રક્રિયાની અંદર કાર્બનની હાજરી છે એટલે આ કાર્બનિક પ્રક્રિયાથી બનેલી એક ખનિજ છે. આઈ હોપ હવે તમને સમજાઈ ગયું હશે. વિદ્યાર્થી મિત્રો બીજું જ આપણે જે હમણાં ચર્ચા કરીએ કહેવા માંગે છે કે છે ખનિજો ઘન પ્રવાહી અને વાયુ સ્વરૂપે હોય શકે. તો આપણે છે ત્રણેયના એક ઉદાહરણ છે એ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખીશું પ્રવાહીમાં ખનિજ તેલ કે જેને આપણે પેટ્રોલિયમ કહીએ છીએ, પછી વિદ્યાર્થી મિત્રો વાયુમાં લખશું મિથેન અથવા કુદરતી વાયુ નેચરલ ગેસ પણ લખી શકો છો. આપણે આઠમા ધોરણમાં વિજ્ઞાનમાં ભણી ગયા કે ખનિજ તેલનો જ્યાં ભંડાર મળી આવે છે તેની ઉપર વાયુ છે એ તરતો એ અવસ્થામાં મળે છે, એટલે પહેલા આપણે નેચરલ ગેસને કાઢી લઈએ છીએ અને પછી આપણે પેટ્રોલિયમ મેળવીએ છીએ. ઘનમાં કંઈક લખવાનો પ્રયત્ન કરીએ તો વિદ્યાર્થી મિત્રો ગઈ વખતે છે આપણે ત્રણેય ખડકોનો અભ્યાસ કર્યો ત્યારે એવી ઘણી બધી વસ્તુ છે એ જોઈ ગયા હતા કે જે છે એ આ ખડકોમાંથી મળી આવતી હતી. તો વી કેન સે અહીંયા આપણે લખી શકીએ ચૂનાના પથ્થર, ગ્રેનાઇટ લખી શકીએ વિદ્યાર્થી મિત્રો, માર્બલ લખી શકીએ, ઘણી બધી વસ્તુ. તો કે છે ખનિજો ઘન પ્રવાહી અને વાયુ સ્વરૂપે હોય શકે. આગળ જો વિદ્યાર્થી મિત્રો ચાલો ત્રીજો મુદ્દો બહુ મહત્વનો છે. શું કે છે ખનિજો ના મળવાનો આધાર તે પૃથ્વીની ભૂસ્તરીય રચના ઉપર રહેલો છે. કે છે કઈ ખનિજ મળશે એ કેમ ખબર પડે, તો કે પૃથ્વીની ભૂસ્તરીય રચના ઉપરથી ખબર પડે. પૃથ્વીની ભૂસ્તરીય રચના શેની બનેલી છે, તો ખડકોની બનેલી છે. ખડકો કેટલા પ્રકારના છે, તો કે ત્રણ પ્રકારના છે, લખી નાખીએ આગ્નેય, પછી પ્રસ્થર અને રૂપાંતરિત. કારણ કે વિદ્યાર્થી મિત્રો ચોક્કસ પ્રકારના ખડકોમાંથી ચોક્કસ પ્રકારની જ ખનિજો મળે છે એવું કહેવા માંગે છે. જો આવો જોઈએ કે આગ્નેયમાંથી કેવા પ્રકારની ખનિજો મળે છે, પ્રસ્તરમાંથી અને રૂપાંતરિતમાંથી.
તમારે યાદ રાખવું પડશે કે કેવા પ્રકારના ખડકોમાંથી કેવી ખનિજો મળે છે. તો જે બધી મહત્વની ધાતુઓ છે એ તમને આગની ખડકોમાંથી મળે છે. આવો જોઈએ કઈ કઈ મહત્વની. યુ કેન સે સોનું, ચાંદી, જસત જેને આપણે ઝીંક કહીએ છીએ, એ તાંબુ જેને આપણે કોપર કહીએ છીએ. પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો લોખંડ. પણ ખરેખર લોખંડ સીધે સીધું છે એ વિદ્યાર્થી મિત્રો પૃથ્વીના ખડકોમાંથી કે પોપડામાંથી મળતું નથી. લોખંડની કાચી ધાતુ મળે છે. ખાસ અહીંયા નોંધ લેવા જેવું કઈ મળે છે તો કે હેમેટાઇટ. તો વિદ્યાર્થી મિત્રો આ હેમેટાઇટ માંથી અશુદ્ધિ દૂર કરી અને પછી છે એ લોખંડ મેળવવામાં આવે છે. સીધે સીધું છે એ લોખંડ એવી રીતના મળતું નથી. સોનું, ચાંદી, જસત, તાંબુ, લોખંડ વગેરે જેવી છે એ મહત્વની અથવા કિંમતી ધાતુઓ છે આપણને આગની ખડકોમાંથી મળે છે. તો આ છે એ આપણે યાદ રાખી લઈશું. ચાલો પ્રસ્તર ખડકોમાંથી તો વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ શું મળે છે. ચૂનાના પથ્થર, પછી મેં તમને કોલસો કીધું શા માટે એ પણ તમને સમજાવ્યું હતું કે કોલસો અશ્મિ બળતણ હોવા છતાં અહીંયાથી કેવી રીતે મળી આવે છે. તો જ્યારે આગ્નેય ખડકો છે એ પાણી કે હવાના બળોથી તૂટે છે ત્યારે વચ્ચે મૃત પ્રાણીઓના અવશેષો કે વનસ્પતિઓ છે એ આવી જાય છે અને એના દાટવાથી છે એ કોલસાના છે એ સ્તરો પણ પ્રસ્તર ખડકોમાંથી મળે છે. તો અહીંયા લખી આપણે વિદ્યાર્થી મિત્રો ચૂનાના પથ્થર, કોલસો, ખનિજ તેલ, અને ખનિજ તેલ ઉપર ઓબ્વિયસલી શું મળશે, કુદરતી વાયુ, નેચરલ ગેસ વગેરે. ચાલો રૂપાંતરિત ખડકોમાંથી શું મળે છે આવો જોઈએ. કે છે હીરા, આરસપહાણ, આ પણ આપણે ગઈ વખતે જોઈ ગયેલા કે જેને માર્બલ કહેવાય છે. પછી વિદ્યાર્થી મિત્રો સ્લેટ, તો જે આપણે લખવાની પાટીનું જે વચ્ચેનું મટીરીયલ છે એ પણ આવા જ ખડકોમાંથી મળી આવે છે વગેરે. અહીં આપણે ક્વાર્ટ્ઝ નું પણ ઉદાહરણ જોયું હતું, સિલિકા અથવા સિલિકોન અને ઓક્સિજનના સંયોજનો. આવો વિદ્યાર્થી મિત્રો ખનિજોનું વર્ગીકરણનો હવે અભ્યાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો જોઈએ હવે ખનિજોનું વર્ગીકરણ. ગવર્નમેન્ટમાં વિદ્યાર્થી મિત્રો છે મેક્સિમમ નંબર ઓફ ક્વેશ્ચન છે એ અહીંયાથી બનશે, એટલે ખાસ આપણે એને છે ડિગ્રી સમજવાનો પ્રયત્ન કરીશું. તો શું કહે છે વિદ્યાર્થી મિત્રો, કે છે રોજિંદા જીવનમાં સીધી કે આડકતરી રીતે 200 કે તેથી વધુ ખનિજોનો આપણે ઉપયોગ કરીએ છીએ. શું કહે છે વિદ્યાર્થી મિત્રો, મોર ધેન 200 મિનરલ્સ વી કેન યુઝ ઓન અવર ડેઇલી બેસિસ. કે છે રોજિંદા જીવનમાં છે એ તમે ડિરેક્ટલી કે ઇનડિરેક્ટલી છે 200 કે તેથી વધુ પ્રકારની ખનિજોનો ઉપયોગ કરો છો. તો આ સીધી અને આડકતરી એટલે શું? તો સપોઝ વિદ્યાર્થી મિત્રો કોઈ ખડકમાંથી છે આપણને સોનું મળે છે તો એનો આપણે આભૂષણ બનાવવા ઉપયોગ કરીએ તો એનો સીધો ઉપયોગ કહેવાય. પણ આપણે ઘરમાં છે એ જે બ્લીચિંગ પાવડર વાપરીએ છીએ, ડિટર્જન્ટ વાપરીએ છીએ, પછી તો કે છે કલર કરવા માટે છે કે રંગ વાપરીએ છીએ, તો આ બધું છે એ ચૂનાના પથ્થરમાંથી મળે છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો સીધો ચૂનાના પથ્થરનો ઉપયોગ ન કરતા એમાંથી બનેલી વસ્તુઓ છે એ વાપરીએ છીએ તો એનો આડકતરી રીતે ઇનડિરેક્ટલી ઉપયોગ કર્યો કહેવાય. તો 200 કે તેથી વધુ ખનિજોનો આપણે ઉપયોગ કરીએ છીએ. એટલે આગળ કંઈક કહે છે કે ખનિજોનું
वर्गीकरण करव सरल नहीं। स्वाभाविक है विद्यार्थी मित्रों, वस्तु तो खनिजो अपने डे टू डे बेसिस पर वापरीए छे, तो खनिजो हशे केटली એટલે આનું ક્લાસિફિકેશન કરવું એટલું બધું સરળ નથી, ઘણું બધું છે મોટું થઈ જાય, પણ કે છે ઉપયોગના આધારે તેનું વર્ગીકરણ સરળ છે, તો બસ આપણે છે ઉપયોગના આધારે તેનું વર્ગીકરણ કરવાનો પ્રયત્ન કરીએ કે ક્યાં આપણે કઈ કઈ પ્રકારની ખનિજો વાપરીએ છે। આવો જો વિદ્યાર્થી મિત્રો, હવે વર્ગીકરણ પહેલું વિદ્યાર્થી મિત્રો છે આમાં ધાતુમય ખનિજો। તો વિદ્યાર્થી મિત્રો ધાતુ એટલે શું એ આપણે ધોરણ 8 ની અંદર ભણી ગયા, અને ન ખ્યાલ હોય તો હજુ પણ છે ધોરણ 10 ની અંદર વિસ્તૃત રીતે ભણવાનું છે વિજ્ઞાન અને ટેકનોલોજી ની અંદર, છતાં પણ છે તમને થોડું રિપીટ કરાવી દઉં કે ધાતુ છે એને ટીપી અને એના પતરા બનાવી શકાય છે, ખેંચીને એના તાર બનાવી શકાય છે, વિદ્યુતનું છે સુવાહક છે, ભટકાડો તો છે એ રણકાટ ઉત્પન્ન કરે છે, ધાતુની સપાટી છે પોલિશ એટલે કે ચળકાટ ધરાવતી હોય છે, ધાતુ ના ગલન બિંદુ છે ખૂબ ઊંચા હોય છે, તો આ બધું આવું કઈક છે આપણે એના વિશે ભણી ગયા છે। બસ તો પહેલા એવી ખનિજો ભણવાની છે કે જે ધાતુ છે, તો આવો જોઈએ એમાં સૌ પ્રથમ કે છે કિંમતી કે ભારે ખનિજો। તો વિદ્યાર્થી મિત્રો આ ખનિજો વજનમાં ભારે હોય એવું જરૂરી નથી, પણ ખીચું ન ખમે ખીચા માટે છે એ ભારે છે એટલે મોંઘી ડાટ છે એવું કહેવાનું કહે છે। આવો જોઈએ આવી ખનિજો કઈ છે, કે છે સોનું, ચાંદી, પ્લેટિનમ વગેરે। વિદ્યાર્થી મિત્રો સોનું અને ચાંદી નો ઉપયોગ તો આપણે છે એ જાણીએ છે, ઉપયોગ આપણે સાથે લખતા જશું કે જેથી કરીને તમે છે એ ડીપલી સમજી શકો કે ક્યાં કઈ ધાતુ છે એ વપરાય છે આભૂષણની બનાવટમાં। ચાલો પ્લેટિનમ નો ઉપયોગ પણ વિદ્યાર્થી મિત્રો આભૂષણની બનાવટમાં થાય છે, પ્લેટિનમ છે એ સિલ્વર જેવી જ રૂપેરી રંગની જ ચમકતી છે એ ધાતુ છે, જેની અત્યારે છે ખાસ કરીને રિંગ વીટીઓ છે બનાવવાનું ટ્રેન્ડમાં છે। આવો જોઈએ વિદ્યાર્થી મિત્રો લખી આભૂષણો બનાવવાનું, પછી પ્રયોગશાળામાં વપરાય છે વિદ્યાર્થી મિત્રો, પછી તો કે વિદ્યુત ધ્રુવમાં, આ વિદ્યાર્થી મિત્રો તમે 11-12 સાયન્સ રાખશો તો તમને ખબર પડશે। આગળ વિદ્યાર્થી મિત્રો કહે છે વાડલાપના સાધનોમાં, સર્જરી કરવા માટે છે જે સાધનો વપરાય છે ઓપરેશન માટે એમાં છે પ્લેટિનમ નો યુઝ થાય છે, કારણ કે પ્લેટિનમ છે પાણી ને હવાથી પકાતું નથી એટલા માટે। આગળ જો વિદ્યાર્થી મિત્રો બીજા નંબર ઉપર કે છે કે હલકી ખનિજો, એવી ખનિજો જે વજનમાં હળવી છે, આવો જો વિદ્યાર્થી મિત્રો એ કઈ છે મેગ્નેશિયમ, ટિટેનિયમ અને બોક્સાઇટ વગેરે। તો મેગ્નેશિયમ અને ટિટેનિયમ છે વિદ્યાર્થી મિત્રો એ એવી ધાતુ છે કે જે વજનમાં તો હળવી છે, પણ જો લોખંડ, આયરન અને સ્ટીલ એટલે કે પોલાદમાં એને ઉમેરી દેવામાં આવે તો એની મજબૂતાઈ છે ખૂબ વધી જાય છે, સ્થિતિસ્થાપક વધી જાય છે, વધુ અક્કડ બની જાય છે, એટલા માટે છે એ આનો ઉપયોગ છે એની અંદર ભેળવવા માટે થાય છે। વિદ્યાર્થી મિત્રો લોખંડના પાટા બનાવતી વખતે છે જે રેલવેમાં આપણે પાટા છે રેલ રોડ યુઝ કરીએ છીએ એમાં લોખંડમાં થોડું મેગ્નેશિયમ ઉમેરવામાં આવે છે, એ જ રીતે વિદ્યાર્થી મિત્રો હવાઈ જહાજમાં છે એની અંદર થોડું ટિટેનિયમ ઉમેરવામાં આવે છે, કારણ કે આ થોડું મોંઘું છે એટલા માટે, તો અહીંયા એનો યુઝ થાય છે। આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો મેગ્નેશિયમનો ઉપયોગ છે એ ખાસ તો ફટાકડાની બનાવટમાં પણ થાય છે,
कारण के आने से ऊंचा तापमान सलगावता है रंग ની અસર વિવિધ રંગો વાળી અસર છોડે છે ખાસ કરી ફાયરબોક્સ ની અંદર પણ એનો ઉપયોગ થાય છે બોક્સાઇટ ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો એલ્યુમિનિયમ ની કાચી ધાતુ છે હવે વિદ્યાર્થી મિત્રો તમને એમ થશે કાચી ધાતુ એટલે શું તો ખડકોમાંથી સીધું આપણને એલ્યુમિનિયમ ક્યારે મળતું નથી ખડકોમાંથી આપણને બોક્સાઇટ મળે છે જેમાંથી આપણે એલ્યુમિનિયમ અશુદ્ધિઓ દૂર કરીને બનાવવું પડે છે તો જૂની ટેક્સ્ટ બુક જે છે ધોરણ 10 ની હતી વિજ્ઞાન અને ટેકનોલોજીમાં એમાં આનું છે વિગતવાર વર્ણન હતું કે પહેલા તો બોક્સાઇટમાંથી એલ્યુમિના બને છે આ બેયર પદ્ધતિ પ્રયોગ નંબર 1 અને પછી એલ્યુમિનામાંથી એલ્યુમિનિયમ બને છે એને હોલ હેરાલ્ડ પદ્ધતિ કહે છે પ્રયોગ નંબર 2 એવી રીતે છે બોક્સાઇટમાંથી છે એ એલ્યુમિનિયમ બનાવવામાં આવતું હતું તો અહીંયા છે એ હલકી ખનિજો કે જે વજનમાં સાવ ફોફી છે હળવી છે ઉચકવામાં એ ખનિજો પૂરી થાય છે આગળ જો વિદ્યાર્થી મિત્રો રોજિંદા જીવનમાં ઉપયોગી ખનિજો વિદ્યાર્થી મિત્રો સોનું ચાંદી છે એ કઈ રોજબરોજ છે ઉપયોગમાં લાગે એવું નથી તો એવી કઈ છે કે ધાતુઓ છે કે ખનિજો છે કે જે આપણે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લાગે છે આવો જોઈએ કે છે લોખંડ વિદ્યાર્થી મિત્રો યંત્રો બનાવવા વાહનો બનાવવા ખાસ લોખંડનો ઉપયોગ થાય છે આગળ જોઈએ ધાતુ મનાય છે તાંબુ છે એ વિદ્યાર્થી મિત્રો વિદ્યુત નું છે અને સુવાહક છે એટલા માટે છે ઇલેક્ટ્રિસિટી વાયર છે એ એના બનાવવામાં આવે છે તાંબાના છે પાત્રો વાસણો પણ બને છે તાંબાની બે મહત્વની મિશ્ર ધાતુ આ ખાસ પાકી કરી નાખજો વિદ્યાર્થી મિત્રો ઘણી બધી વખત છે કોમ્પિટિટિવ એક્ઝામ્સ ની અંદર પૂછાયેલી છે કોપર પ્લસ ઝીંક અને કોપર પ્લસ ટીન તો વિદ્યાર્થી મિત્રો કોપર પ્લસ ઝીંક થી છે કે બ્રાસ બને છે જેને આપણે પિત્તળ કહીએ છીએ તો પિત્તળ નો ઉપયોગ પણ છે એ વાસણ માટે થાય છે અને કોપર પ્લસ ટીન એને આપણે બ્રોન્ઝ કહીએ છીએ કાંસુ તો વિદ્યાર્થી મિત્રો કાંસાનો ઉપયોગ પણ છે એ વાસણો બનાવવા માટે મૂર્તિઓ બનાવવા માટે થાય છે અને ઓલિમ્પિક્સમાં પણ છે એ તમે જોશો તો ગોલ્ડ મેડલ સિલ્વર મેડલની સાથે બ્રોન્ઝ મેડલ પણ મળે છે તો બેઝિકલી છે એ કાંસાના કે છે એ પિત્તળના શા માટે વાસણો બનાવવામાં આવે છે કારણ કે કોપર છે એ સહેલાઈથી કટાઈ જાય છે એટલા માટે કોપર ઉપર જો તમને લીલા રંગના ડાઘ દેખાય તો કોપર કટાઈ ગયું છે એમ તમારે માનવાનું આગળ જો વિદ્યાર્થી તાંબાનો ઉપયોગ સિક્કાની બનાવટ માટે પણ થતો હતો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ તો કે છે જસત જેને આપણે ઝીંક કહીએ છીએ તો કાટ ન લાગે એવા પતરા આની માટે એક છે રાસાયણિક પ્રક્રિયા છે જેને ગેલ્વેનાઇઝિંગ કહે છે ધોરણ 10 ની અંદર અભ્યાસમાં આવશે તો ગેલ્વેનાઇઝ પતરા બનાવવા માટે પછી વિદ્યુત ધ્રુવ તરીકે પણ વપરાય છે વગેરે જગ્યા આગળ જો વિદ્યાર્થી મિત્રો સીસુ આનો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો છે તે ખાસ વિવિધ રસાયણો બનાવવા પછી ખાસ મિશ્ર ધાતુ બનાવવા માટે થાય છે પછી બેટરી બનાવવા માટે થાય છે વગેરે જગ્યાએ પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કલાઈ જેને આપણે ટીમ કરીએ છીએ આનો ઉપયોગ છે એ પણ વાસણોમાં અને છે રેણ કરવા માટે ખાસ કરીને આની મિશ્ર ધાતુ છે એ વપરાય છે
શોલ્ડરિંગ જેને કહેવાય છે અંગ્રેજીમાં. આગળ જો વિદ્યાર્થી મિત્રો, મિશ્ર ધાતુ બનાવવા વિદ્યાર્થી મિત્રો અહીંયા છે એ ફરી પાછું આપણે કોપર ને પણ યુઝ કરી શકીએ એવું નથી. ક્રોમિયમ નિકલ, વિદ્યાર્થી મિત્રો નિકલ અને ક્રોમિયમ છે એ બંનેનો ઉપયોગ છે સ્ટેનલેસ સ્ટીલ બનાવવા માટે થાય છે. એવું સ્ટીલ અર્થાત એવું લોખંડ કે જેને કાટ લાગતો નથી એનો ઉપયોગ વાસણો માટે થાય છે, સાથે શેવિંગ બ્લેડ છે એમાં પણ વપરાય છે. તો ક્રોમિયમ અને નિકલ, નિકલ નો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓમાં ઉદ્દીપક તરીકે પણ થાય છે. આગળ વેનેડિયમ, તો આનો ઉપયોગ પણ છે એ મિશ્ર ધાતુની બનાવટમાં થાય છે. વગેરે ચાલો વિદ્યાર્થી મિત્રો હવે અધાતુમય ખનીજો જોઈએ. એવી ખનીજો છે આપણા માટે જરૂરી છે પણ એ ધાતુ સ્વરૂપે નથી, અર્થાત એ છે એ વિદ્યુત અને ઉષ્માની છે, સુવાહક નહીં હોય, એને ટીપીને પતરા નહીં બનાવી શકાતા હોય, ખેંચીને નહીં કે એના તાર બનાવી શકાતા હોય, અફડાવતા કે ભટકાડતા છે, અવાજ ઉત્પન્ન કરતા નહીં હોય. તો આ બધા છે એ અધાતુ છે, એના ભૌતિક ગુણધર્મો છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો અહીંયા શું આવે છે, ચૂનાનો પથ્થર. વિદ્યાર્થી મિત્રો ચૂનાના પથ્થરનો ઉપયોગ સિમેન્ટની બનાવટમાં ખાસ, બ્લીચિંગ પાવડર, પછી ડિટર્જન્ટ, પછી લોખંડના ઉત્પાદનમાં ખાસ, પછી તો કે સિમેન્ટની બનાવટમાં, આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો છે એ કાગળ અને ખાંડ ઉદ્યોગમાં પણ તેનો ઉપયોગ થાય છે. આગળ જો વિદ્યાર્થી મિત્રો ચોક, તો આ તો ખ્યાલ છે લખવા માટે વિદ્યાર્થી મિત્રો ચોકસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ. આગળ જોઈએ ટેમ્પરેચર ડાઉન કરવા માટે વપરાય છે. બોક્સાઇડ માંથી એલ્યુમિનિયમ બનાવતી વખતે, પછી વિદ્યાર્થી મિત્રો છે એ આગળ જોઈ એસ્બેસ્ટોસ, એસ્બેસ્ટોસ નો ઉપયોગ છે શીટ બનાવવા, એસ્બેસ્ટોસ ની આવી શીટ બને છે ખાસ. પછી છે વિદ્યાર્થી મિત્રો સિરામિક ઉદ્યોગમાં પણ છે પાઇપ બનાવવા સિરામિક્સ નો ઉપયોગ થાય છે. પછી છે અબરક, જે સૌથી વધુ ભારતમાંથી મળી આવે છે. વિદ્યાર્થી મિત્રો વિદ્યુત અને ઉષ્માનો અવાહક છે એટલે ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બનાવવા માટે. કે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનિક ઉપકરણો જે ગરમ થાય તો અંદરની સર્કિટ કે વગેરેને છે નુકસાન ન થાય, એનો બારમો જે છે ભાગ કે પોર્શન છે એ ગરમ રહે, એટલે ખાસ કરીને ઇસ્ત્રીમાં છે આનો ઉપયોગ થાય છે. આને માઇકા કહેવાય છે અંગ્રેજીની અંદર, અબરક છે. પછી વિદ્યાર્થી મિત્રો છે કે અહીં સલ્ફર, તો સલ્ફર છે એને રસાયણનો રાજા અર્થાત છે વિદ્યાર્થી મિત્રો H2SO4 એટલે ગંધકનો તેજાબ કહીએ છે, આ સલ્ફ્યુરિક એસિડની બનાવટમાં થાય છે.
વિદ્યાર્થી મિત્રો આ ઉપરાંત રબરના વલ્કેનાઇઝેશનમાં વપરાય છે. કુદરતી રબર જે મળી આવે છે રબરના છોડમાંથી એનો આપણે સીધો ઉપયોગ કરતા નથી ટાયર કે વગેરે વસ્તુ બનાવવા માટે. આની પર એક વલ્કેનાઇઝેશનની પ્રોસેસ કરવી પડે છે. એમાં છે સલ્ફર વપરાય છે. તો આ અધાતુ મય ખનિજો છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ હીરાને પણ છે આપણે સમાવેશ કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો એનો ઉપયોગ છે જ્વેલરીની બનાવટ માટે થાય છે. આ ઉપરાંત હીરો છે તમને ખબર છે કે ઝડપથી ઘસાતો નથી એટલે આના માટે છે એ ડાયમંડ વ્હીલ કે ડાયમંડ ટૂલ પણ એના બનાવવામાં આવે છે. તો અહીંયા હીરો પણ આપણે લખી શકીએ. હીરો છે એ જ્વેલરી બનાવવા માટે ઉપરાંત ડાયમંડ વ્હીલ કે ટૂલ બનાવવા ચાલો. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ સંચાલન શક્તિમાં વપરાતી ખનિજો. તો આનો પણ થયો તમારે ધોરણ 10 ની અંદર એક ચેપ્ટર ભણવાનું છે. એવી ખનિજો કે જે યંત્રો મોટા મોટા ચલાવે છે વાહનો ચલાવે છે શું છે વિદ્યાર્થી મિત્રો કોલસો. પેલા તો ટ્રેનોમાં પણ આનો ઉપયોગ થતો હતો એને ચલાવવા માટે, આજે વીજળી ઉત્પન્ન કરવા માટે ખાસ થર્મલ પાવર સ્ટેશન ની અંદર, પછી પેટ્રોલિયમ વિદ્યાર્થી મિત્રો વાહનો ચલાવવા માટે. આ ઉપરાંત આની ઉપ પેદાશ મળે છે એમાંથી છે ખાસ કરીને વેસેલિન ને વગેરે વસ્તુ બનાવવામાં વપરાય છે. આગળ કે છે કુદરતી વાયુ, તો આ પણ એક બળતર તરીકે ઉપયોગી છે, પોતે બળે છે અને વાહનો ચાલે છે, ઈંધણ તરીકે કામ લાગે છે. હવે ખાસ ભણવાનું છે યુરેનિયમ અને થોરિયમ. આ વિદ્યાર્થી મિત્રો છે એ એવા રેડિયોએક્ટિવ તત્વો છે કે જે ભરપૂર પ્રમાણમાં છે એ ઉર્જા ધરાવે છે. એક કિલો યુરેનિયમ ને છે વિદ્યાર્થી મિત્રો એ બાળતા જેટલી છે એ આપણને ઉર્જા મળે છે એની માટે આપણે છે એ 20,000 ટન કોલસો છે એ બાળવો પડે છે. તો 20,000 ટન કોલસો બાળતા છે જેટલી ઉર્જા મળે છે એટલી ખાલી 1 કિલો યુરેનિયમ આપી દેશે. તો આનો ઉપયોગ પણ અત્યારે છે વિદ્યાર્થી મિત્રો કે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરવા માટે થાય છે. તો આ એવા છે સ્ત્રોત છે એવી ખનિજો છે કે જેનાથી મોટા મોટા ભારે યંત્રો કે વાહનો ચાલે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે એ આપણો આજનો ટોપિક પૂરો થાય છે. ક્યાંથી કઈ ખનિજો મળી આવે છે એ આપણે નકશામાં જોઈ લેશું, સાથે જમીનોના પ્રકાર ભણશું તો એને પણ નકશામાં દર્શાવી દઈશું. જો તમને અમારા વિડીયો લેક્ચર્સ પસંદ આવતા હોય તો આને લાઇક કરો તથા અન્ય વિદ્યાર્થી મિત્રો જોડે આને શેર કરો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.